नमस्ते विद्यार्थी मित्रों, चलो आज आप भणीशू हिंदी धोरण बीजू। चलो आप पेज नंबर 16 ऊपर जोशू। मित्रों पेज नंबर 15 सुधी तमारे मारी साथे थई गयु छे, राइट? अहीं सुधी आ 15 नंबर नु पेज अहीं सुधी आप जोई गया था। हवे आप जोशू पेज नंबर 16 ऊपर। पढ़ो और रंग भरो, वाँचो अने रंग पूरो। અહીંયા તમે સૂચના વાંચી શકો છો, પઢો ઓર રંગ ભરો, વાંચો અને રંગ પૂરો। એમાં શું કીધું? તો કે પેલું ઇમલી એટલે કે આંબલી, અને મકાન એટલે ઇમારત, ઇમારત એટલે થશે મકાન। ચાલો મિત્રો, અહીંયા તમારે શું કરવાનું છે? કોઈ બી રંગ પૂરી નાખવાનો છે। હવે તમારી પાસે કલર ના હોય તો શું કરવાનું? આપણે પેન્સિલથી આ રીતે પૂરી નાખવાનું છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે તમે પેન્સિલથી આખો ઈ પૂરી શકો છો। ચાલો મિત્રો, અહીંયા આપણે પહેલાં તો ટ્રેસિંગ કરીશું ઈમલીમાં। ઈ ઉપર જો કાંઈ નથી, એટલે અહીંયા શું કરવાનું? ટ્રેસિંગ કરી અને ઈ બનાવવાનો છે ઈમલી, અને એટલે કે આંબલી। અને અહીંયા આપણે બનાવીશું ઈ ઉપરથી ઇમારત, બરાબર? આ રીતે તમારે ટ્રેસિંગ કરી નાખવાનું છે અને બોલતું જવાનું ઈમારત, અને અહીંયા ઇમલી, બરાબર? આટલું થઈ જાય પછી શું છે? પઢો ઓર લીખો, વાંચો અને લખો। પહેલાં તો અહીંયા આપણે ટ્રેસિંગ કરીશું ઈ, બરાબર? બોલતું જવાનું અને લખતું જવાનું, અહીંયા છે ઈ, બરાબર? આ રીતે ટ્રેસિંગ કરી અને લખતું જવાનું। હવે આપણે અહીંયા લખીશું ઈ। અહીંયા સુધી આપણને શું કીધું હતું? તો કે ટ્રેસિંગ કરો, અને અહીંયા આપણે જાતે લખવાના છે, એટલે આપણે લખીશું ઈ, બરાબર? આ રીતે તમારે ઈ લખી નાખવાનો છે, પછી અહીંયા ઈ લખવાનો છે। ચાલો લખતા જાજો મારી સાથે મિત્રો, ઈ, પછી અહીંયા લખવાનો ઈ, ને ઈ, અહીંયા જાતે લખવાનું ઈ, ઈ, ઈ અને ઈ। મિત્રો આપણે કક્કા જોયા બે, કયો કયો? તો કે સાદો કવાળો અને કાવાળો। હવે આપણે કયો કક્કો કરવાનો છે? તો કે ક પ્લસ રસ્વાઈ એટલે કે બરાબર કી। આપણે કયો કક્કો જોવાનો છે આજે? તો કે કી વાળો જોવાનો છે, બરાબર? સાદો કોકો અને કાવાળો એ તમને આવડી ગયા છે, બરાબર ને? હવે આપણે જોશું કી વાળો કોકો। ચાલો મારી સાથે લખતા જાજો, કી, અહીંયા લખીશું આપણે ખી, બોલતું જવાનું અને લખતું જવાનું, ઘી, ઘી, ચી, ચી, ચી। શું કરવાનું મિત્રો? બોલતું જવાનું અને લખતું જવાનું, પછી આવશે ઝી, ટી, ઠી, ડી। ચાલો આ રીતે બધાના ટ્રેસિંગ કરો અને લખતા જાઓ અને બોલતા જાઓ, ડી, ઢી, પછી છે હણી, તી, થી, દી, ધી, ની, પી, ફી, બી, ભી, મી, લખતું જવાનું ને બોલતું જવાનું, યી, પછી અહીંયા લખીશું રી, લી, વી, શી, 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 યી, ક્ષી, ગ્ની, ત્રી અને શ્રી, બરાબર?
આ રીતે આપણે શું કર્યું, ટ્રેસિંગ કરી અને લખતા ગયા. હવે બાળમિત્રો શું કરવાનું છે, તો કે અહીંયા આપણે લખ્યું છે કી, તો આની નીચે શું કરવાનું, કી. બરાબર, આ રીતે લખતું જવાનું અને બોલતું જવાનું. ખી, પછી આવશે ગી, ગી, ઘી, પછી ચી. ચાલો આ રીતે બે વખત પહેલા તો કક્કા લખી નાખો. બરાબર, ચી, જી, ઝી, ટી, પછી આવશે ઠી, ડી. લખતું જવાનું અને બોલતું જવાનું. બરાબર, પછી છે ઢી, હણી, તી, થી, દી, ધી, ની, પી, પી. બરાબર, આ રીતે લખતું જવાનું અને બોલતું જવાનું. બી, ભી, મી, યી, રી, લી, વી, સી, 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 યી, ક્ષી, ની, ત્રી અને શ્રી. બરાબર બાળમિત્રો, આ રીતે આપણે શું કર્યું, તો કે કક્કો પૂર્ણ કર્યો. બરાબર, હવે તમારે શું કરવાનું છે, આપણે આજે એક જ પેજ જોવાનું છે, પણ કેવું ક્લિયર થઈ જવું જોઈએ. આ કક્કી વાળો કક્કો તમે લખો તો એ તમને વાંચતા અને લખતા આવડી જવો જોઈએ. આમાંથી તમને ગમે તે અક્ષર પૂછે કે આને શું કહેવાય, તો આપણને ખબર પડવી જોઈએ કે આને ની કહેવાય. બરાબર, આ રીતે આપણે લખતું જવાનું, પાકું કરતું જવાનું. હવે તમારે શું કરવાનું છે, રફ નોટની અંદર આ કક્કો તમારે કેટલી વાર લખવાનો, બે વખત. કેટલી વખત, બે વખત. લખતું જવાનું, બોલતું જવાનું. બરાબર, બસ આટલું જ આપણે કરવાનું છે. પણ આ કક્કો તમને પાકો થઈ જવો જોઈએ. રસવાઈ કી વાળો કક્કો આપણે આજે જોયો. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં 17 નંબરનું પેજ જે છે એ જોશું. બરાબર, કક્કો તમારે રફ નોટમાં કેટલી વાર લખવાનું, બે વખત લખવાનું છે. અસ્તુ.